જે પોતાના પિતા સિવાય કોઈને બાપ માની ન શકે અને દુનિયાના કોઈ પાત્રને પોતાના બાપ સાથે શેર કરી ન શકે, એ દીકરી આ બધું જ એક જ દિવસમાં છોડી અને આખો નવો પરિવાર અપનાવે છે. ત્યાં જઈને પપ્પા મમ્મી અને સાસરે જઈને ફોન કરે, પપ્પા મારા ઘરે આવજો. મારું ઘર 18 વર્ષ જે ઘરમાં રહ્યા ને 2 દિવસ એ ઘર છોડીને ત્યાં જતા રહે, એનું મારું ઘર માની લીધું હાલા 2 જ દિવસમાં. મારા પપ્પા મારા મમ્મી છે ને પપ્પા આવું કહેતા હતા, એની વાણી સાંભળજો. ક્યાંય એવું નથી આવતું એના પપ્પા, ક્યાંય નથી આવતું એના પપ્પા. જયારે ભાઈઓ સંબોધન કરે ને સાસુ સસરાને ત્યારે એમ કે અમારે એના પપ્પા છે ને, એવું સંબોધન કરે. પણ દીકરી હંમેશા 2 પક્ષે મા બાપને સરખા રાખે છે. વાલા દીકરીઓ માટે તાળીઓનો ગગડાટ હોય. ગમે એટલી દૂર હોય ને દીકરી, તો પણ બાપને કઈ તકલીફ પડે તો એ દોડતી આવે છે.